हेलो विद्यार्थी मित्रों, छेल्ले आपणे जोयुं प्रश्न नंबर 3 में खूटती आवृत्ति केवी रीते शोधवी। तो प्रश्न 4 में शरूआत जेवो ज एक सरल दाखलो आपेलो छे, जेनी अंदर एक होस्पिटल में एक डॉक्टरे 30 महिलाओनी शारीरिक तपास करेली छे अने जेनी अंदर पर मिनिट हृदयना धबकारानी गणतरी करेली छे, એટલે કે એની નોંધ કરીને એક સર્વેક્ષણ એટલે કે સર્વે આપેલો છે એમણે। હવે પ્રતિ મિનિટ મહિલાઓના હૃદયના ધબકારાનો મધ્યક આપણે શોધવાનો છે, જેમાં ધબકારાની સંખ્યા આવી રીતે એના વર્ગંતરાળના સ્વરૂપમાં આપેલી છે અને મહિલાઓની જે સંખ્યા છે એ આપણને આપેલી છે 2, 4, 3, 8, 7, 4 અને 2, એટલે કે કુલ 30 મહિલાઓ છે। તો આપણે અલ્ટિમેટલી થઈ જશે સિગ્મા fi ઇઝ ઇક્વલ ટુ આપણા કેટલા આવી જશે 30 છે। હવે ધબકારોની સંખ્યા એટલે કે આપણો જે વર્ગ અંતરાલ છે તેના ઉપરથી આપણે મધ્ય કિંમત xi શોધી શકીએ, એટલે કે 65 અને 68, એટલે કે 65 પ્લસ 68 એટલે કે અધઃ સીમા પ્લસ ઉર્ધ્વ સીમા ડિવાઈડ બાય 2, એટલે કે 65 અને 68 નો સરવાળો કરી અને ભાગ્યા 2 કરશો એટલે આપણને આપણી xi એટલે કે આપણી મધ્ય કિંમત મળશે। તો એની અંદર આપણી પહેલા માટે મધ્ય કિંમત થશે આપણી 66.5, એવી જ રીતે 68 અને 71 વચ્ચે થશે આપણી 69.5, 71 અને 74 વચ્ચે આવશે 72.5, એવી જ રીતે 74 અને 77 વચ્ચે આવશે 75.5, 77 અને 80 વચ્ચે આવશે 78.5, 80 અને 83 ની વચ્ચે આવશે આપણને 81.5, 83 અને 86 વચ્ચે મળશે આપણને 84.5। તો વિદ્યાર્થી મિત્રો અહીં જોવા જઈએ તો fi અને xi નું મૂલ્ય સંખ્યાત્મક રીતે મોટું હોવાથી સીધો ગુણાકાર કરીને થોડોક ટાઈમ લાગે, તમે કરી શકો, પ્રત્યક્ષ રીત પણ વાપરી શકીએ આપણે આની અંદર fi અને xi બંનેનો ગુણાકાર કરીને સીધો મધ્યક શોધી શકીએ, પરંતુ આપણે અહીંયા ધારેલા મધ્યકની રીતેથી કરીએ તો આપણે એ બરાબર ધારી લઈએ કે 75.5 એ આપણો ધારેલો મધ્યક હોય, તો di તો ધારેલા મધ્યકની અંદર આપણે જરૂર પડશે d એટલે કે વિચલન એટલે કે xi માઇનસ a, તો xi એટલે કે આપણી મધ્ય કિંમત અને a એટલે કે આપણો ધારેલ મધ્યક। તો 66.5 માઇનસ 75.5 કરશું તો આપણને di બરાબર પહેલા માટે મળશે -9, એવી જ રીતે 69.5 માઇનસ 75.5 કરશું તો આપણને -6, 72.5 માંથી 75.5 બાદ કરીએ તો આપણને મળે -3, આમાંથી તો 0 જ વધશે। 78.5 માંથી 75.5 બાદ કરીએ તો 3, એવી રીતે 81.5 માંથી 75.5 તો 6, એવી રીતે 84 માંથી 75.5 તો આપણને મળશે 9। તો હવે જોવા જઈએ તો fi અને di એટલે કે આવૃત્તિ અને વિચલન એ બંનેનો ગુણાકાર આપણે સરળતાથી કરી શકીએ છીએ। તો fi di તો 2 × -9 એટલે કે -18, 4 × -6 એટલે કે -24, -9, 8 × 0 એટલે કે 0, 7 તેરી 21, 6 ચોક 24, 9 દુ 18। જોવા જઈએ તો સિગ્મા fi di શોધીએ તો સિગ્મા fi di શોધવા જઈએ તો આપણને મળશે ટોટલ આનો સરવાળો 12। તો જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો, ધારેલા મધ્યકની રીતે આપણો x બાર ઇઝ ઇક્વલ ટુ a પ્લસ સિગ્મા fi di upon સિગ્મા fi, તો એ બરાબર કેટલું લીધેલા છે 75.5 પ્લસ સિગ્મા fi di આપણને મળેલો છે 12 અને સિગ્મા fi આપણો છે 30, તો 12 ભાગ્યા 30 કરીએ તો આપણને મળે 75.5 પ્લસ 12 ભાગ્યા 30 કરશે તો 0.4, તો x બાર બરાબર આપણને મળશે 75.5 પ્લસ 0.4 એટલે કે 75.9 જે આપણો મધ્યક થશે, એટલે કે દરેક સ્ત્રીઓના જે હૃદયના ધબકારા છે તેનો મધ્યક આપણને મળશે 75.9। થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો।